ધસમસતા પૂર વચ્ચે પોતાને બચાવી રાખવાનો સંઘર્ષ કરતો હાથી. દ્રશ્યો કેરળના છે, જ્યાં અથિરાપલ્લી ધોધને ઓળંગવાના પ્રયાસમાં આ જંગલી હાથી પૂરમાં ફસાઈ ગયો હતો. સદનસીબે 8 કલાક સુધી ચાલેલા સંઘર્ષ બાદ તે સલામત રીતે જંગલમાં પહોંચી ગયો હતો. કેરળના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ જોવા મળી છે. કેરળ નજીકના દરિયાના આ દ્રશ્યો જુઓ. દરિયામાં ભારે કરંટ વચ્ચે આ નાવડી ફસાઈ ગયેલી નજરે પડે છે. દરિયામાં ઉછળતા મોજાને કારણે આ નાવડી પલટી જતા માંડ બચી. જોકે તેમાંથી એક વ્યક્તિ આ રીતે ઉછળીને દરિયામાં પડ્યો હતો. કેરળના અનેક જિલ્લાઓમાં સતત ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો જળબંબાકાર છે. બુધવાર સુધીમાં 11 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદને કારણે થયેલા નુકસાનમાં 2250 જેટલા લોકો વિસ્થાપિત થયા છે, જેમને માટે 97 રાહત શિબિર બનાવાઈ છે. 12 જિલ્લામાં શૈક્ષણિક સંસ્થાઓ બંધ છે. 3 યુનિવર્સિટીઓએ તેમની પરીક્ષાઓ મુલતવી રાખી છે. મંગળવારે જ પૂરમાં 3 લોકોના મોત થયા હતા. કુલ મળીને 12 લોકોના મોત થયા છે. કેરળમાં 1 જૂનના રોજ ચોમાસું બેસી ગયું હતું. પહેલા 2 અઠવાડિયા સુધી હળવા ઝાપટા પડ્યા હતા, પરંતુ બાદમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો હતો.